તમના દિલમાં તમના મોતે મે હારી મે રાતિયા રે મિલ્યા એકલા રે ગોપી વાને આઈન તયા વેગડા રે મિલ્યા એકલા રે મે ના પાડી જવા તૈયાર થઈ ગયેલી એવું કઈ ગઈ કે સુંદર આવી નહીં સવેલી ના પાડી જવા તૈયાર થઈ ગયેલી એવું કઈ ગઈ કે મોડા આવી નહીં સવેલી તમના દિલમાં મારા મોથે મે હારી મે રાતિયા રે મિલે એકલા રે એ કમરે સવે એકલા રે પરસો અમારું ગામ નાગોરી માં જોગણીમાં બળિયાદેવ ને યાદ કરે મારા હૈયે હોતે કાળજે પોતે બોલાવું હું દોરિયામાં મારું નોમી દુસું મારા હૈયે હોતે કાળજે જોગણી તું બોલાવામાં દોરિયામાં મારું નોમી દુસું આ ઘર મેલી ગોમ મેલી બીજે છોય ના જવાયું ઘર મેલી ગોમ મેલી બીજે છોય ના જવાયું સરસ પૂરવો તારો વડડો ના બધું માધવો છે તારો વડડો ના બધું માર સમીર મારું ગોડાર આ સરસ પૂરના મોકાવા ગમતું નથી ભૂલી ગઈ ઘર મોડવા છે બીજાના મોડે રાહુ કુતું નડ્યા ગણપણની મોહબતમાં એના બોલ પડી ગયા હતા ડોળા દાડે રોવડાયા જોઈ હાથમાં એના દીગલી જે આપેલી અમારી લાગે હજુ પણ કરશે એમ થઈને બીજાની કોઈની બાકી ભૂરી મારી હતી જોઈ હાથમાં એના દીકરી જે આપેલી અમારી લાગે હજુ પણ કરે છે એમ થઈને વિચારી લાગી ગઈ નજર કોઈની બાકી ભૂરી મારી હતી મારું સરસ પુરા ગુરુદેવી ગ્રુપ મેલીને ગઈ છે તમારા નો હતા દીવાના આહુડા લાવી દીધા મારી રે ઓ કમાર
અડધી રાતે મારે જાગવું પડ્યું અડધી રાતે પૂરી જાગવું પડ્યું અડધી રાતે મારે જાગવું પડ્યું અરેજી હા મારું રણાસરા મારી મોનીતી દિલની હતી એક ધેણી દેની ઓખો મારી મોનીતી દિલની એ નથી મળતી એની વાત કોણ બહુ દુખો માથે મારી રાત એની દેની ઓખો મારી મોનીતી દિલની મારી મોનીતી દિલની આ મારા સરસપુરના બંકા ગોડા કર્યા એ જોગણી આયો થયું તો જીવતા મરી જાઉં તારી યાદો ના રોકાયમાં તને કઈ થયું તો જીવતા મરી જાઉં તારી યાદો ના રોકાયમાં એ નથી મળતી એની વાત મને કહું દુખો માથે કરી माहौल गरम भारतीय ऑर्केस्ट्रा ISK
નજરો વાળતી મોનીતી ના ગવા મળતી નિહાળમાં જોડે બળતી મોનીતી ના ગવા મળતી જોયના મહિના થયા બાર આપણે ના સમાચાર જોય મહિના થયા બાર આપણે ના સમાચાર મારી પોણી પરથી મોની ના ગ્રામ આ નિહાળમાં જોડે બળતી ભૂરી ના ગ્રામ મળતી આ મારું અસરા આ બધું ભૂલી ગઈ મને ખબર નથી પડતી ગોમડું મેલી શેરમાં શેઠ થઈ ગયા બસ શેરમાં લખેલા એમના એમ રહી ગયા જોવા તના મૂકી દોટ ભણવામાં હતા ભલે દોટ જોવા આવતા મૂકી દોટ ભણવામાં હતા ભલે ભેગી પડતી આજે મને જવાના મળતી બિહારમાં જોડે પડતી મોની ના ગવા મળતી હા મારું બાપુનું ઘર હા હું હા કેમ ગુરુભા મારો હેમુબા આ બાપુનું ઘર